ભરતભાઈ વિઠ્ઠલભાઈ પરમાર, ગામ નાગધણીબા, કે એટલું મકાન ખજૂરભાઈ મને બધા ગામે થઈને કરી દીધું છે. તો હવે એક થોડા ખાટું મકાન અધૂરું રહ્યું છે. તો હવે દયા કરી અને કરી દો તો બહુ મચીતા તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મારું ગામ છે ભાવનગર, નાગધણીબા ભાવનગર તાલુકો જિલ્લો, બરાબર. મારું ગામ એ છે. અને હું સુરદાસ માણસ છું, હું અંધ માણસ છું. હવે મારથી કાંઈ થાય એમ છે નહીં. અને એટલું મને સરકારે કરી દીધું અને એટલું મને દયા કરીને કરી દો તો સારું. જય મેલડીમાં હારાવાના કરે ખજૂરભાઈ. અને આ વિડીયો ખજૂરભાઈની પાસે આ વિડીયો બધે પગવો જોવે અને ખજૂરભાઈને આ વાત મળવી જોવે. અને મારા ગરીબનું અત્યારે કોઈ છે નહીં, બરાબર. એટલે ખજૂરભાઈ અત્યારે તમે જો મારા બિલ થઈ શકો તો સારું. બાકી મારે અત્યારે ઘરમાં ખાવું હોય તો મારે વાંધો છે, મારે પાણી પીવું હોય તો મારે વાંધો છે. મને ગામ આપે અને હું ખાવ એવો માણસ છું. અને અત્યારે હું રહું છું તો પણ હું છતાં પણ બીજાના આશરામાં હું અત્યારે છતાં રહું છું. અત્યારે મારું કોઈ છે નહીં, બરાબર. જય મા મેલડીમાં. આટલું કામ અટક્યું છે. મારી પાસે સગવડતા છે નહીં, મારી પાસે સુવિધા કાંઈ છે નહીં. હવે મારી પાસે કાંઈ છે નહીં. અત્યાર સુધી ગામે કરી દીધું છે. ગામમાં જે કાંઈ એવું હોય અત્યાર સુધી ગામે મને કરી દીધું છે. તો ખજૂરભાઈ દયા કરીને મને એટલું કરી દો એટલે બહુ મચી માં મેલડીનો તમારો ખૂબ ખૂબ આભાર. મોટો પાડ માનો ખજૂરભાઈ. મારું ગરીબનું અત્યારે કોઈ છે નહીં, બરાબર. જય 3 વર્ષથી હું બાર હું રહું છું ખજૂરભાઈ. અત્યારે હું બીજાના ઘરે રહું છું ખજૂરભાઈ. અત્યારે મારે ક્યાં રહેવા જવું, કારણ કે મારી પાસે અત્યારે કોઈ સગવડતા નથી ખજૂરભાઈ. હું ક્યાં જઈને ઊભા રહું એમ. જય સિયારામ. બીજું કેવું બસ. બાકી કહેવાનું એક જ છે કે ભાઈ હું હાવ અંધ માણસ છું, હું સુરદાસ માણસ છું, હું ગામમાં જઈને ખાવ. બાકી મારી પાસે કાંઈ છે નહીં એમ. બાકી બીજું મારે કાંઈ કોઈ વસ્તુ કાંઈ કહેવાનું થતું નથી. અને ખજૂરભાઈ મને એટલું મકાન કરાવી દે તો એનું મેલડીમાં હારાવાના કરશે. અને ખજૂરભાઈનો માતાજી બહુ હારાવાના કરશે. મારો ગરીબનો બેલી અત્યારે ખજૂરભાઈ તમે માતાજી બે જ છો. બાકી મારું કોઈ જગતમાં ખજૂરભાઈ તમારી માતાજી સિવાય મારું કોઈ છે નહીં. હો પ્રભુ, એટલી મારી ઉપર અંધ માણસ હું, ધબોધબ માણસો, મારી ઉપર દયા કરો, બરાબર. તો તમારી ભગવાન માતાજી તમારું સારું કરશે. હું તો ખજૂરભાઈ તમને હાથ જોડું, બરાબર, કે મારો